नमस्कार भावनगर थी भारत जगदीप राणी आपकी समक्ष लावे छे जीवनना हकारनी कविता। अमारा मित्र अमदावादथी अंकित भाई त्रिवेदी दिव्य भास्कर में एमनी कॉलम में लाव्या छे। आजे एक सरस मजाना गीत ने अने सरस मजाना कवि ने मुकेश भाई जोशी। तो आज आपणे मुकेश भाई जोशी नु सरल सीधू अने समझायेवुं गीत लईने आव्या छे अंकित त्रिवेदी। प्रकृति परमेश्वर एवी भावना वाळुं गीत चालो आपणे गाईए। केवा सुंदर छे भगवान, फूलो जोई था तू मान। केवा सुंदर छे भगवान, चालो दुखो चावी जइए, अर्धु अर्धु खाशु पान। प्रश्नार्थ ઝાંઝર પહેરા તેથી લાગુ ઝાંઝરમાં, એના નામે ઝાંઝર પહેરા તેથી લાગુ ઝાંઝરમાં। જ્ઞાનપીઠ પંખી શું કરશે, વૃક્ષ કરે જેનું બહુમાન। ज्ञानपीठ पंखी શું કરશે, प्रश्नार्थ વૃક્ષ કરે જેનું બહુમાન। મારી સામે એણે જોયું, મારી સામે એણે જોયું। મારી સામે એણે જોયું, મારું કેવું ઊંચું સ્થાન। સુખને ઈશ્વર બંને સરખા, સુખને ઈશ્વર બંને સરખા, બંને રહેતા અંતર ધ્યાન। સુખને ઈશ્વર બંને સરખા, બંને રહેતા અંતર ધ્યાન।
આનંદપૂર્વક. ફૂલો જોઈ થાતું માન, કેવા સુંદર છે ભગવાન. रजूआत भावनगरी भारत जगदीप विरानी. ओम नमः शिवाय. सबका मंगल हो, सबको आनंद मिले, बस यही मेरी प्रार्थना स्वीकारो. धीमे धीमे ઊંડા શ્વાસ. પરમ કૃપાળુ પરમાત્માથી તમે આ સૃષ્ટિના દર્શન કર્યા છે, એનો આનંદ માણો. ઓક્સિજનને મેક્સિમમ ગ્રહણ કરો અને આ દિવ્ય શરીર, દિવ્ય સૃષ્ટિને પ્રાણથી ભરપૂર કરો. ઓમ નમઃ શિવાય. ધીમે ધીમે ઊંડા શ્વાસ લ્યો. રિલેક્સ, રિલેક્સ, રિલેક્સ. માથાથી પગ સુધી, પગથી માથા સુધી એકદમ આરામનો અહેસાસ કરો. રિલેક્સ, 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 રિલેક્સ. ઓમ શાંતિ. તો આજે આપણે મુકેશભાઈ જોશીનું એક સરસ મજાનું ગીત આનંદથી ગાયું. જીવનના હકારની કવિતા શ્રી અંકિતભાઈ ત્રિવેદીનો અત્રે હૃદયપૂર્વક આભાર માની વિરવું. ઓમ નમઃ શિવાય.